સુરતના કડોદરા નગરખાતે રહીશો છેલ્લા 11 વર્ષથી વસવાટ કરે છે અને વોર્ડ નંબર 6 અને 7ની વચ્ચે આવેલા રહીશોનો ગ્રામ પંચાયત કે નગરપાલિકામાં કોઈ જગ્યા એન્ટ્રી નહીં હોવાને કારણે તમામ સુવિધાઓથી વંચિત રહ્યા છે. અહીં 1200 પ્લોટમાં 800 મકાનો છે, છતાં અહીંયા છેલ્લા 11 વર્ષથી પાયાની સુવિધા કે જ્યાં રોડ ગટર જેવી અનેક પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાને કારણે અહીંની સત્યમ શિવમ સુંદરમ સોસાયટીમાં પ્રાથમિક સુવિધાનો અભાવ હોવાથી સ્થાનિક રહીશો રોડ પર ઉતર્યા. તેમજ તેઓના જણાવ્યા અનુસાર કડોદરા નગરના નકશામાં સત્યમ શિવમ સુંદરમ સોસાયટીનું નામો નિશાન નથી, જેથી અહીંયા રોડ ગટર જેવી અનેક પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ જ સ્થાનિક સ્વરાજ્ય રાજ્યની ચૂંટણી અને તેવા સમયે અચાનક રહીશોનો હોબાળો થતા મામલો ગરમાયો છે. કડોદરા નગરના નકશામાં સત્યમ શિવમ સુંદરમ સોસાયટીનું નામો નિશાન નથી તેવી આ સોસાયટીની પૂર્વમાં પ્રિયંકા ગ્રીન સિટી વોર્ડ નંબર 7 અને પશ્ચિમ વોર્ડ નંબર 6 ના બંનેની વચ્ચે વોર્ડ વગર 850 કુટુંબો પરિવાર સાથે રહેશે. ત્યારે વાત એ ઉદ્ભવે છે કે સ્વચ્છતા અભિયાનમાં પ્રથમ ક્રમ મેળવતી કડોદરા નગરપાલિકાના લોકોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી શકતી નથી, તો આવું સાંભળી અહીંયા રહેતા લોકોના મુખેથી અહીંના લોકોની પીડા. ગૌરવ, યહાં કિતને સાલ સે રહે રહે હો? 10 સાલ સે. ક્યા સમસ્યા હૈ યહાં? સમસ્યા યહાં કે ગટર કી સમસ્યા હૈ, રોડ કી સમસ્યા હૈ. કભી ક્યા કહેતે નગર પાલિકા કે ના કચરા કી ગાડી આતી હૈ, ના મચ્છર વાલી કભી ગાડી આતી હૈ, કિસી ચીજ કી કોઈ સરકારી સુવિધા કોઈ, મતલબ યહાં પે એસા લગતા હૈ કે યહાં પે કોઈ જનતા રહેતી હી નહીં હૈ. ક્યું એસી? ઉસકી વજહ ક્યા હૈ? ઉસકી વજહ યહી હૈ કે નગર પાલિકા મે બોલતે હૈ, હમ કઈ બાર અપની ફરિયાદ લેકે ગયે તો બોલતે હૈ યે સત્યમ શિવમ સુંદરમ હમારે નકશે મે હી હૈ હી નહીં. તો એ વોર્ડ નંબર 6 ઓર દો વોર્ડ નંબર 7 દોનો કે બીચ મે હે, તો દોનો કે બીચ મે કોઈ નહીં હૈ યહાં પે? કોઈ નહીં, ઇસકા કોઈ માં બાપ હી નહીં અભી તક. તો આપ પ્રશાસન સે ક્યા બોલના ચાહેંગે? પ્રશાસન સે હમ યહી બોલના ચાહે કે જલ્દ સે જલ્દ હમારે તરફ ભી ધ્યાન દિયા જાય. મે કિસી પાર્ટી કા વિરોધ નહીં કરતા, મગર જબ આજ નહીં કલ જબ ઇસકા ક્યા કહેતે કહીં ના કહીં કિસી વોર્ડ પે તો લિયા હી જાયેગા. જબ ક્યા કહેતે નેતા આએ તો જો નેતા ઇસ પે ધ્યાન દે, હમ ઉસી નેતા કા પૂરી સોસાયટી 1500 ઘર હમ ઉસી કા સપોર્ટ કરતે હૈ. 1500 ઘર સપોર્ટ કરતે બાત સહી હૈ. તો આપ બિહાર કા હી આપકા પ્રમુખ હૈ યહાં કા, તો ઓ આપકી બાત નહીં સુનતા હૈ તો ઓર કિસકી સુનેગા? ફિલહાલ એસા નહીં હૈ, અભી ફિલહાલ મે હમારે શૈલેશ શ્રીવાસ્તવ જી યહાં કે પ્રમુખ બનાએ ગયે હૈ. અભી ચુનાવ કા સમય હૈ તો હમ હમારે જીતને ભી ઉત્તરા ભારતી હૈ, હમ હમારા ઉનસે યહી નિવેદન હૈ કે હમારે યહાં પે જલ્દ સે જલ્દ ધ્યાન દિયા જાય. ક્યોંકિ વો ઉન્હોને કહા કે કિસી યુપી બિહાર વાલો કો અગર કોઈ ભી સમસ્યા હોતી હૈ તો મેરે પાસ આકર અપની ફરિયાદ કરેં. તો મેરા યે ન્યૂઝ કે દ્વારા યહી કહેના હૈ કે મેરી યહી ફરિયાદ હૈ કે સત્યમ શિવમ સુંદરમ મે વો અપના ધ્યાન દે ઓર એસે હી ઉત્તરા ભારતીયો કા માન બઢાએં. 11 સાલ હો ગયે યહાં પે, ઉસકે પહેલે તો નગરપાલિકા થી, જબકી પાલિકા તો 2015 મે આઈ હૈ, તો ઉસકે પહેલે ગામ પંચાયત ને ભી આપકા કુછ સુના નહીં? ગ્રામ પંચાયત મે હમ લોગ કઈ બાર ગયે, કઈ બાર અપની ફરિયાદે રખી. યહાં પે તો પહેલે લાઇટ ભી નહીં થી, લાઇટ નહીં થી તો કઈ બાર ક્યા કહેતે યહાં સે આંદોલન કિયા ગયા, આગે કમિશનર કે પાસ ગયે, તબ જાકે કહી જાકે યહાં લાઇટ આઈ, ફિર ઇસકે બાદ કોઈ સુવિધા કોઈ વો નહીં. ઓર આજ ભી હમ અગર અપની ફરિયાદ રખતે હૈ તો યહી બોલતે હૈ કે ક્યા કહેતે તુમ્હારા યે કુછ નહીં હૈ, જબ તુમને જમીન લી થી તબ તુમને એન્ટ્રી ક્યું નહીં કરો, અગર યહી હમે પતા હોતા તો હમ યહાં પે જમીન લેકર ફસતે હી ક્યું? બબીતા, કિતને સાલ સે રહેતે હૈ યહાં પે? હમ 11 સાલ સે રહ રહે હૈં પે. તો ક્યા સમસ્યા હૈ યહાં પે? યહાં પે તો બહુત સમસ્યા હૈ, પૂરા સમસ્યા કા હલ હી નહીં કર પાતે હૈ, કિતના હમ સમસ્યા કા હલ સુનાએ. મચ્છર ખાતી હૈ, ગટર નહીં હૈ, બાજુ મે પાણી ગિરાતે હૈ, વો ભી ઝગડા કરતા હૈ, સર ફૂટ ગયા, માથા ફૂટ ગયા, મુસીબત આ જાતી હૈ. તો ગટર નહીં હૈ, પાણી નહીં, રાશન કાર્ડ નહીં, આધાર કાર્ડ નહીં, કુછ ભી તો નહીં હૈ, હમ લોગ કૈસે કિતના દિન યહાં ઝેલેંગે? આપકે અગલ બગલ દોનો તરફ તો નગરપાલિકા લગતી હૈ? દોનો તરફ નગરપાલિકા રહતી હૈ, દોનો તરફ કચરા કી ગાડી આતી હૈ, મચ્છર કી ગાડી આતી હૈ, પાણી મ્યુનિસિપાલિટી આતા હૈ, સબ કુછ આતા હૈ, હમ લોગ તો બોરિંગ કા ભી સુવિધા નહીં હૈ. દૂસરે બાજુ વાલે પ્લોટ બાજુ વાલે સોસાયટી સે હમ લોગ પાણી લેતે હૈ, 5000 ડિપોઝિટ દીએ, વો ભી પાણી થોડા જ્યાદા બહા દેંગે, વો ભી આકર કે ચિલ્લાને લગેગા. ઓર કચરા તો હમ લોગ કહાં ફેંકને જાય, ઇતની મચ્છર ઇતની કચરા હૈ. તો ગટર નહીં હૈ, ગટર કી સાધન, રોડ કી સાધન કુછ ભી નહીં હૈ યહાં પે. હમ લોગ કૈસે જી? નેતા ઉતા કોઈ નહીં આયા હૈ, હમ લોગ ઉધર જાતે હૈ તો બોલતા હૈ યહાં કા તો કુછ એન્ટ્રી નહીં હૈ, ઇસકા કોઈ માં બાપ નહીં હૈ, તો હમ લોગ કે પાસ તો કિસકે પાસ જાયે? ઠીક હૈ, ખેતર હૈ, ખેતર તો બેચા ગયા ના, હમ લોગ ખરીદે હૈ, ખેતર તો બેચાયા તબ હમ ના ખરીદે, તબ મકાન બનાયે. ઠીક હૈ, ખેતર ખરીદ લીએ, મકાન જબ બનાને લગે થે તબ તો લોગ કો મના કરના ચાહીએ ના કે હા મત બનાઓ, કેમ બના રહે હો, ઇસકા એન્ટ્રી કહીં નહીં હૈ. તો અભી હમ લોગ કહાં જાયે? યુપી બિહાર વાલા કોઈ કુછ નહીં મુરાદ હૈ, યુપી બિહાર વાલા કા ક્યા ખૂન નહીં હૈ શરીર મે? જમીન બતાઈ, ઉસ ટાઈમ તો શુદ્ધ બતાયા ગયા થા કે શુદ્ધ હૈ, જહાં ભી જાતે થે હમ લોગ
पूछने के लिए तो बोलता है नंबर वन है, तुम्हारा इधर उधर कुछ भी नहीं होगा, रहो बनाओ। अभी हम लोग कहाँ जाए, क्या करें? ना गटर, ना पानी, ना लाइन, कुछ भी। लाइन तो हम लोग कितना मरे, कितना कटे, तब जा कर के लाइन आया है।